ડિયોડેપ તમારા માટે લાવ્યું છે LED સીલિંગ ફેન, જેની સાથે તમને રિમોટ મળશે, જેનાથી તમે તમારા ફેનને કંટ્રોલ કરી શકશો, ઓન ઓફ કરી શકશો, લાઇટને ઓન ઓફ કરી શકશો, એની ચેન્જ કરી શકશો સ્પીડ, અને તમારું કામ સુપર ઇઝી બનાવી દેશે. કોઈ પણ જગ્યાએથી તમે ચેન્જ કરી શકશો આ મોડ. તો પછી વેઇટ ન કરો, અત્યારે જ ઓર્ડર કરો, તમારા માટે સ્માર્ટ કરો તમારા રૂમને, અને જલ્દીથી વિઝિટ કરો ડિયોડેપની સાઇટ, જ્યાં તમને આવા ઘણા બધા પ્રોડક્ટ મળશે, એ પણ અફોર્ડેબલ રેટમાં. અને એની સાથે ફોલો કરો ગુજરાતી ડિયોડેપ.